ધાન શાક થોડું અજાણ્યું લાગશે, પણ કાઠિયાવાડમાં ખાસ તો શિયાળામાં બનતી આ એક જ વાનગી એવી છે ને કે જે પ્રોટીન અને વિટામિનથી ભરપૂર અને ખૂબ હેલ્ધી તો છે જ, સાથે સ્વાદમાં પણ એટલી જ ટેસ્ટી. ગરમા ગરમ આ વાનગી છે તે રોટલી, ભાખરી, રોટલા, પરોઠા કે પછી ભાત સાથે તો ભાવે જ, પણ એમનેમ એકલી વાનગી ખાવ ને તો પણ એટલી જ ભાવે અને ઘરમાં નાના મોટા સૌને પસંદ આવે. તો ચાલો બહુ ઓછી જાણીતી પણ ખૂબ જ હેલ્ધી કાઠિયાવાડી વાનગી ધાન શાક બનાવીએ. ધાન શાક બનાવવા માટે અહીં મેં 3 જાતની દાળ લીધી છે. અડધો કપ તુવેરની દાળને 2 થી 3 કલાક પલાળી અને લીધી છે. તે જ રીતે અડધો કપ ચણાની દાળ છે તે પણ 2 થી 3 કલાક પલાળી અને લઈશું. એ જ રીતે આ બંને દાળથી અડધી એટલે કે 1/4 કપ મસૂરની દાળને પલાળી અને રાખી છે. આ ત્રણેય દાળમાં પ્રોટીન ભરપૂર માત્રામાં હોય છે. શાક માટે મેં અહીં 1 બાઉલ સમારેલા બટેટા લીધા છે. તેની સાથે 1 બાઉલ સમારેલા ટમેટા લઈશું. સાથે 1 બાઉલ સમારેલા રીંગણા પણ લેવાના છે. હવે તેની સાથે 1 બાઉલ સમારેલી ડુંગળી લઈશું. અડધો બાઉલ લીલી મેથીની ભાજી લઈશું અને અડધો બાઉલ ફુદીનાના પાન લેવાના છે. હવે ધાન શાક બનાવવા માટે પ્રથમ કુકરમાં પલાળેલી ચણાની દાળ ઉમેરશું. દાળ ઉમેરાઈ જાય એટલે તુવેરની દાળ પણ ઉમેરી દઈશું. હવે પલાળેલી મસૂરની દાળ પણ ઉમેરી દેવાની છે. સાથે હવે વેજીટેબલમાં બટેટાના ટુકડા ઉમેરશું, રીંગણના ટુકડા ઉમેરશું અને ટમેટાના ટુકડા પણ ઉમેરી દઈશું. તેની સાથે ડુંગળીના ટુકડા ઉમેરશું, સાથે ફુદીનાના પાન પણ ઉમેરી દેવાના છે અને છેલ્લે મેથીની ભાજી પણ ઉમેરી દઈશું. હવે આ બધું બાફવા માટે આપણે ઉપરથી 3 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. અહીં દાળ અને શાક ડૂબી જાય ને તેટલું પાણી ઉમેરશું. પાણી ઉમેરાઈ જાય ને એટલે હવે તેમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. સાથે 3/4 ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દેવાનું છે. હવે કુકરનું ઢાંકણ ઢાંકી દેવાનું છે. ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં 4 સીટી કરી લેવાની છે, જેથી દાળ અને શાક છે ને તે એકદમ સરસ રીતે બફાઈ જાય. અહીં 4 સીટી થઈ કુકર હવે ઠંડુ પણ થઈ ગયું છે, તો કુકરનું ઢાંકણ ખોલી લઈશું. કુકરનું ઢાંકણ ખોલતા જ બફાયેલી દાળ અને શાક એકબીજા સાથે બફાઈ અને ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. અહીં બફાયેલા દાળ અને શાકને ચમચામાં લઈ અને ચેક પણ કરી લેવાના છે. અહીં શાક છે તે એકદમ સરસ બફાઈ ગયું છે. એ જ રીતે દાળ પણ પ્રેસ કરતાં સરસ બફાઈ ગઈ છે. છતાં પણ થોડા આખા રહેલા ટુકડાને મિક્સ કરવા માટે આ મિશ્રણમાં થોડું બ્લેન્ડર ફેરવશું. તેના માટે બ્લેન્ડરને ઓન ઓફ કરતા જઈ અને બ્લેન્ડ કરી લઈશું. બ્લેન્ડ કર્યા પછી અહીં જુઓ દાળ અને શાક છે તે એકદમ સ્મૂથ બ્લેન્ડ નથી કર્યા, પણ થોડો એવા કરકરા રાખ્યા છે. હવે બ્લેન્ડ થયેલા દાળ શાકના મિશ્રણને આપણે એક જાડા તળિયાવાળી કઢાઈમાં ટ્રાન્સફર કરી લઈશું. અહીં ટ્રાન્સફર કરતાં તમે જોઈ શકો છો આ મિશ્રણ છે તે એકદમ સ્મૂથ ના કરતાં થોડા એવા શાકના ટુકડા રહ્યા છે અને ધાન શાક બનાવવા માટે બસ આવું જ પીસવાનું છે. હવે ગેસની ફ્લેમ લો રાખી અને દાળ શાકની કઢાઈ છે તે તેની ઉપર રાખી દઈશું. ધાન શાકનું આ મિશ્રણ છે તે થોડું ઉકળવા દેવાનું છે. તે ઉકળવાની શરૂઆત થાય ને એટલે તેમાં અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું. સાથે અડધા લીંબુનો રસ પણ ઉમેરી દેવાનો છે. ઉકળતા ધાન શાકમાં લીંબુનો રસ ઉમેરાઈ જાય ને એટલે હવે હલાવી અને તેને મિક્સ પણ કરી દઈશું. અહીં બધું મિક્સ થઈ ગયા પછી ગેસની ફ્લેમ લો જ રાખતા આ મિશ્રણને થોડું વધુ ઉકાળશું. મિશ્રણ છે ને તે ઉકળે છે ને ત્યારે બીજી તરફ ગેસની લો ફ્લેમ પર એક પેન ગરમ કરવા રાખીશું. હવે તેમાં 3 ટેબલ સ્પૂન સિંગ તેલ ગરમ કરવા માટે રાખવાનું છે. તેની સાથે 1.5 ચમચી ચોખ્ખું ઘી પણ ઉમેરશું. ધાન શાકના વઘારમાં તેલ સાથે ઘીનો વઘારથી એક અલગ જ અને ફ્લેવરફુલ ધાન શાક બને છે. તેલ સાથે ઘી ગરમ થઈ અને ઓગળી જાય ને એટલે હવે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. સાથે તેમાં મીઠા લીમડાના પાન પણ ઉમેરવાના છે. 2 સૂકા લાલ મરચાં ઉમેરશું અને 1 તમાલપત્ર પણ ઉમેરશું. સાથે 2 તજના ટુકડા ઉમેરશું અને 2 લવિંગ ઉમેરી લઈશું. હવે છેલ્લે વઘારમાં હિંગ પણ ઉમેરી દેવાની છે. અહીં ગરમ તેલ ઘીમાં બધા આખા મસાલા સતળાય અને વઘારની એકદમ સરસ સુગંધ આવવા લાગી છે. તો લગભગ 3 ટેબલ સ્પૂન જેટલી આદુ, લસણ, લીલા મરચાંની પેસ્ટ આ વઘારમાં ઉમેરી દેવાની છે. અને હવે આ પેસ્ટને વઘારમાં મિક્સ કરતા જઈ અને સાતળશું. અહીં તમે જોયું ને કે બીજી વાનગી કરતાં અહીં મેં આદુ, મરચાં, લસણની પેસ્ટનું પ્રમાણ ખૂબ વધારે રાખ્યું છે. કારણ કે તેલ ઘીના વઘારમાં જ્યારે લસણ, આદુ, મરચાં સતરાય અને ફ્લેવરફુલ વઘાર બને છે ને, અને આ વઘાર ધાન શાકમાં ઉમેરતા એકદમ સ્વાદિષ્ટ ધાન શાક બની અને તૈયાર થાય છે.
અહીં લગભગ 1 મિનિટ સુધી સાતળતા લસણ આદુ મરચાંની પેસ્ટ છે ને તે ગુલાબી બ્રાઉન સતરાઈ ગઈ છે. બસ સહેજ એવું ગુલાબી બ્રાઉન પેસ્ટ સતરાઈને એટલે તેમાં 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. હવે તુરંત જ ગેસની ફ્લેમ બંધ કરી લાલ મરચું પાવડર છે ને તે વઘારમાં મિક્સ કરી દઈશું. બસ લાલ મરચું પાવડર વઘારમાં મિક્સ થઈ જાય ને એટલે જરા પણ સમય બગાડ્યા વગર આ વઘાર છે તે ઉકળતા ધાન શાકના મિશ્રણમાં ઉમેરી દેવાનો છે. અહીં ખાસ ધ્યાન એ રાખવાનું કે વઘારમાં લાલ મરચું પાવડર છે ને તે કાળું ના પડે. જો વઘાર વધારે થઈ જશે અને લાલ મરચું પાવડર કાળું પડી જશે ને તો પછી આ વઘાર બગડશે અને તેને લીધે ધાન શાકનો સ્વાદ પણ બગડશે. અહીં વઘાર છે તે ઉકળતા ધાન શાકમાં ઉમેરાઈ ગયો છે. તો હવે વઘારને આ ધાન શાકમાં મિક્સ કરી દઈશું. વઘાર ધાન શાકમાં મિક્સ થઈ જાય ને એટલે ઉપરથી સમારેલી કોથમીર પણ ઉમેરી દેવાની છે. તેલ, ઘી અને આખા મસાલાના વઘારથી એકદમ ફ્લેવરફુલ ધાન શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે વધારે ના ઉકાળતા ગેસની ફ્લેમ છે તે બંધ કરી દેવાની છે અને કઢાઈનું ઢાંકણ ઢાંકી દઈશું, જેથી પીરસવા સમયે આ ધાન શાક એકદમ ગરમા ગરમ રહે. ગરમા ગરમ આ ધાન શાક છે તે શિયાળામાં ખૂબ ઉપયોગી, પ્રોટીનથી ભરપૂર દાળ અને વિટામિન્સથી ભરપૂર શાક વળી ઘી તેલમાં એકદમ ફ્લેવરફુલ વઘાર સાથે તે શક્તિનો ભંડાર છે. ગરમા ગરમ પીરસાતા આ ધાન શાક રોટલા, પરાઠા, રોટલી, ભાખરી અને ભાત બધા સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને એમનેમ એક બાઉલ ખાઈ લો ને તો પણ મજા આવી જાય અને એક નવી શક્તિ પણ આવી જાય. અને ખરેખર તો આ ધાન શાક તમે એકવાર બનાવી અને ચાખશો ને ત્યારે જ તમને તેના ઓરિજિનલ સ્વાદનો ખ્યાલ આવશે કે આ ધાન શાક કેટલું સ્વાદિષ્ટ હોય છે. તો શિયાળામાં બીજા બધા શાક ભલે તમે બનાવ્યા હોય પણ જ્યાં સુધી ધાન શાક બનાવી અને નથી ચાખ્યું ને ત્યાં સુધી બધું અધૂરું છે. ફ્રેન્ડ્સ, પ્રોટીન વિટામિન્સથી ભરપૂર સ્વાદિષ્ટ ધાન શાક જરૂરથી બનાવજો અને ઘરમાં બધાને ખવડાવજો. નાનાથી લઈ મોટા સુધીના બધાને ઘરમાં ભાવે તેવું આ ધાન શાકની રેસીપી તમને કેવી લાગીને તે પણ કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો. રેસીપી ગમી હોય ને તો લાઈક અને શેર પણ કરી દેજો અને સાથે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ મુકાતી નવી નવી રેસીપીના વિડીયોઝના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.